નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હા, તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5 વિષય સામાન્ય જ્ઞાન એમાં પાઠ 16 ખંડો અને મહાસાગરો વિશે શીખીશું. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે પૃથ્વી પર રહીએ છીએ તે ખૂબ વિશાળ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સેના પર રહીએ છીએ? તો પૃથ્વી પર. અને પૃથ્વી કેવી છે? વિશાળ, એટલે કે મોટી છે. પૃથ્વી પર અનેક પહાડો, નદીઓ, જંગલો, રણ તથા સમુદ્રો આવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે પૃથ્વી પર રહીએ છીએ, પૃથ્વી પર પહાડો એટલે કે પર્વતો, નદીઓ, જંગલો, રણ તથા સમુદ્રો આવેલા છે. પૃથ્વીના માત્ર 29% ભાગ ઉપર જ જમીન છે, બાકીના 71% ભાગ પાણીથી રોકાયેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે પૃથ્વી પર રહીએ છીએ એ પૃથ્વી પર 29% ભાગ ઉપર જ જમીન છે, અને બાકીનો ભાગ શાનાથી રોકાયેલો છે? તો પાણીથી. કેટલો? તો 71%. પૃથ્વી પરના પાણીના વિશાળ ભાગને મહાસાગર, સમુદ્ર કે સાગર કહે છે. વિશાળ એટલે કે જે મોટો ભાગ હોય પાણીનો, એને શું કહે છે? તો મહાસાગર, સમુદ્ર કે સાગર કહે છે. સમુદ્રનું પાણી ખારું હોય છે. તો સમુદ્રનું પાણી કેવું હોય છે વિદ્યાર્થી મિત્રો? તો ખારું હોય છે. પૃથ્વીની જમીનનો વિશાળ ભાગ ખંડ કહેવાય છે. પૃથ્વીની જમીનનો જે વિશાળ એટલે કે મોટો ભાગ હોય એને શું કહેવાય છે? તો ખંડ. અને પૃથ્વી પરના પાણીના વિશાળ ભાગને શું કહેવાય છે? તો મહાસાગર, સમુદ્ર કે સાગર. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીં પૃથ્વીના ગોળાના ચિત્ર આપેલા છે. તો આ પૃથ્વીના ગોળાના ચિત્રમાં મહાસાગર અને ખંડોના નામ દર્શાવેલા છે. તો જોઈએ, આર્કટિક મહાસાગર અહીંયા દર્શાવેલો છે, પેસિફિક એટલે કે પ્રશાંત મહાસાગર, એટલેન્ટિક મહાસાગર, અહીંયા છે એન્ટાર્કટિકા એન્ટાર્કટિકા ખંડ છે, અને આ ઉત્તર અમેરિકા એ પણ ખંડ છે, દક્ષિણ અમેરિકા પણ ખંડ. અહીંયા જોઈએ તો યુરોપ ખંડ, એશિયા ખંડ, આફ્રિકા ખંડ, ઓસ્ટ્રેલિયા ખંડ છે, અને આ આર્કટિક મહાસાગર, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક અને અહીંયા એન્ટાર્કટિકા ખંડ. તો આ છે પૃથ્વીના ગોળાનું ચિત્ર. તો તમે જોઈ લો વિદ્યાર્થી મિત્રો, જોયું ને? હા, હવે જોઈએ તો આગળ પૃથ્વી પર 4 મહાસાગરો છે. તો કેટલા મહાસાગરો છે વિદ્યાર્થી મિત્રો પૃથ્વી પર? 4. તો એ કયા 4 છે? આપણે ઉપર ચિત્રમાં જોયા, હવે જોઈએ તો પેસિફિક મહાસાગર, એટલેન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક મહાસાગર. તો આ 4 મહાસાગર પૃથ્વી પર છે. તો વિદ્યાર્થી મિત્રો, પેસિફિક સૌથી મોટો અને સૌથી ઊંડો મહાસાગર છે. પરીક્ષામાં પૂછાય કે સૌથી મોટો અને સૌથી ઊંડો મહાસાગર કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે શું લખીશું? પેસિફિક મહાસાગર. હવે જોઈએ તો આર્કટિક સૌથી નાનો મહાસાગર છે. આર્કટિક એ સૌથી નાનો મહાસાગર છે, અને સૌથી મોટો પેસિફિક. હવે જોઈએ, પૃથ્વી પર 7 ખંડો છે. તો પૃથ્વી પર કેટલા ખંડો છે વિદ્યાર્થી મિત્રો? 7. આપણે જોઈએ કયા 7 ખંડ છે. તો એક એશિયા, યુરોપ, ઓસ્ટ્રેલિયા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા, આફ્રિકા અને એન્ટાર્કટિકા. તો આ 7 પૃથ્વી પરના ખંડો છે. તો વિદ્યાર્થી મિત્રો, એશિયા સૌથી મોટો ખંડ છે. પૃથ્વી પરનો સૌથી મોટો ખંડ કયો છે? તો એશિયા અહીંયા દર્શાવેલો છે, જોયો ને? હા. પછી આગળ જોઈએ તો ઓસ્ટ્રેલિયા સૌથી નાનો ખંડ છે. એમ પૂછાય પરીક્ષામાં કે પૃથ્વી પરનો સૌથી નાનો ખંડ કયો છે? તો ઓસ્ટ્રેલિયા અહીંયા દર્શાવેલો છે, સૌથી નાનો દેખાય છે, જુઓ, જોયો ને? હા. હવે જોઈએ આગળ, આપણો દેશ ભારત એશિયા ખંડમાં આવેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો ભારત દેશ કયા ખંડમાં આવેલો છે? તો એશિયા ખંડમાં. આ એશિયા ખંડ છે ત્યાં આપણો ભારત દેશ આવેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, એમ પૂછાય કે આપણો ભારત દેશ કયા ખંડમાં આવેલો છે? તો આપણે શું લખીશું? એશિયા ખંડમાં.
તો વિદ્યાર્થી મિત્રો આ હતી આપણી ખંડો અને મહાસાગરો વિશેની માહિતી તો આપણે અહીંયા ખંડો અને મહાસાગરો વિશે અભ્યાસ કર્યો પૃથ્વી પર ચાર મહાસાગરો છે અને સાત ખંડો છે તો હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે સ્વાધ્યાય તો જોઈએ સ્વાધ્યાય વિદ્યાર્થી મિત્રો એમાં પ્રશ્ન 1 નીચે આપેલા વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો તો જોઈએ વિદ્યાર્થી મિત્રો પહેલું આપણે પૃથ્વી પર રહીએ છીએ તો વિદ્યાર્થી મિત્રો શું આવશે ખરું તો અહીંયા ખરાની નિશાની કરી છે પૃથ્વી ખૂબ વિશાળ છે તો આપણે આગળ જોયું પૃથ્વી કેવી છે તો વિશાળ છે તો શું આવશે આ વિધાન ખરું છે તો સામે નિશાની સેની કરીશું ખરાની ત્રીજું પૃથ્વીના 71% ભાગ પર જમીન છે તો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોયું પૃથ્વીના કેટલા ટકા ભાગ પર જમીન છે 29% અહીંયા લખી છે 71 તો શું વિધાન ખોટું છે તો સેની નિશાની આવશે ખોટાની ચાર સમુદ્રનું પાણી મીઠું હોય છે તો વિદ્યાર્થી મિત્રો કેવું હતું આગળ આપણે જોયા અભ્યાસ કર્યો ખારું તો આ વિધાન પણ ખોટું છે તો આપણે સાની નિશાની કરીશું ખોટાની પૃથ્વી પર ચાર મહાસાગરો છે આપણે આગળ શીખી ગયા પૃથ્વી પર કેટલા મહાસાગરો તો ચાર તો વિધાન સાચું તો આપણે કરીશું સાચાની નિશાની છ પૃથ્વી પર સાત ખંડો છે તો વિદ્યાર્થી મિત્રો એ પણ શીખી ગયા પૃથ્વી પર સાત ખંડો છે તો આ વિધાન સાચું છે તો સાચાની નિશાની કરીશું સાત એટલાન્ટિક સૌથી મોટો મહાસાગર છે તો વિદ્યાર્થી મિત્રો આ વાક્ય ખોટું છે પેસિફિક એ સૌથી મોટો મહાસાગર છે તો આ ખોટું વિધાન છે તો આપણે ખોટાની નિશાની કરીશું આઠ ઓસ્ટ્રેલિયા સૌથી નાનો ખંડ છે તો આ વિધાન સાચું છે તો આપણે સાચાની નિશાની કરીશું નવ પેસિફિક સૌથી નાનો મહાસાગર છે તો આપણે આગળ જોઈએ પેસિફિક એ સૌથી મોટો મહાસાગર છે તો આ વિધાન ખોટું છે તો ખોટાની નિશાની કરીશું દસ ભારત દેશ એશિયા ખંડમાં આવેલો છે તો આપણે આગળ જોયું આપણો ભારત દેશ એશિયા ખંડમાં આવેલો છે તો આ વિધાન સાચું છે તો સાચાની નિશાની કરીશું આપણે વિદ્યાર્થી મિત્રો તો હવે જોઈએ આગળ પ્રશ્ન બે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર એક બે શબ્દોમાં લખો તો આપણે પ્રશ્ન આપે છે એના ઉત્તર એક બે શબ્દમાં લખવાના છે તો આપણે જોઈએ પહેલું પૃથ્વીના કેટલા ટકા ભાગ પર પાણી છે તો વિદ્યાર્થી મિત્રો કેટલા ટકા ભાગ પર આગળ આપણે શીખી ગયા 71% તો લખીશું 71% બે પૃથ્વી પરના પાણીના વિશાળ ભાગને શું કહે છે તો મહાસાગર સમુદ્ર અને સાગર ત્રીજું પૃથ્વીની જમીનના વિશાળ ભાગને શું કહે છે તો આગળ આપણે શીખી ગયા શું કહે છે ખંડ ચાર સૌથી ઊંડો મહાસાગર કયો છે તો વિદ્યાર્થી મિત્રો કયો આવશે પેસિફિક મહાસાગર સૌથી મોટો ખંડ કયો છે તો આવશે એશિયા ખંડ સૌથી નાનો મહાસાગર કયો છે તો વિદ્યાર્થી મિત્રો સૌથી નાનો મહાસાગર આપણે આગળ શીખી ગયા આર્કટિક મહાસાગર હવે આગળ જોઈએ પ્રશ્ન ત્રણ પૃથ્વી પર આવેલા મહાસાગરોના નામ લખો તો પૃથ્વી પર ચાર મહાસાગર આવેલા છે આપણે આગળ શીખી ગયા વિદ્યાર્થી મિત્રો તો પહેલું પેસિફિક મહાસાગર બે એટલાન્ટિક મહાસાગર ત્રણ હિન્દ મહાસાગર અને ચાર આર્કટિક મહાસાગર હવે જોઈએ પ્રશ્ન ચાર પૃથ્વી પર આવેલા ખંડોના નામ લખો તો વિદ્યાર્થી મિત્રો પૃથ્વી પર સાત ખંડ આવેલા છે તો અહીંયા આપણે નામ લખીશું એશિયા ખંડ બે યુરોપ ત્રણ ઓસ્ટ્રેલિયા ખંડ ચાર ઉત્તર અમેરિકા
5 દક્ષિણ અમેરિકા ખંડ 6 આફ્રિકા ખંડ અને 7 એન્ટાર્કટિકા ખંડ તો આ છે આપણા પૃથ્વી પર આવેલા 7 ખંડોના નામ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો પાઠ પૂરો થયો તો વિદ્યાર્થી મિત્રો તમારે ગૃહ કાર્યમાં સ્વાધ્યાય લખવાનું છે પ્રશ્ન 1 2 3 અને 4 ના પ્રશ્નો લખવાના છે તો તમારે ગૃહ કાર્યમાં સ્વાધ્યાય લખવાનું છે તો વિદ્યાર્થી મિત્રો આ અભ્યાસ કર્યો આપણે પૃથ્વી પરના મહાસાગરો અને ખંડો વિશેનો તો તમને ખબર પડી ને આ પાઠમાં હા તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો પાઠ પૂરો થયો તો ચલો આવજો વિદ્યાર્થી મિત્રો